यूनिटी फाउंडेशन ना सर्जन से नवदुर्गा गरबी तथा अर्वाचीन दांडिया नु एक ज प्लेटफॉर्म पर आयोजन सौराष्ट्र में सौ प्रथम वक्त करवामां आव्युं हतुं। प्रथम सांजे 8 થી 10 गरबी तथा 10 થી 12 अर्वाचीन दांडिया नु आयोजन करवामां आव्युं छे। आ समग्र आयोजन राजकोट ना सत्यसाई रोड पर श्रीजी बंगलोस तथा आलाप हेरिटेज नी वच्चे आवेल गार्डन में करवामां आव्युं छे। આજના મોંઘવારીના સમયમાં પાસની ઊંચી કિંમત ચૂકવીને અને ટ્રાફિકની ભાગદોડમાં પણ પારિવારિક વાતાવરણ મળતું ના હોય ત્યારે તે બાબતની યુનિટી ફાઉન્ડેશનના આયોજકોએ ચિંતા કરીને સર્વજ્ઞાતિ માટે 35થી વધારે સોસાયટીના હોદ્દેદારો સાથે મળીને પ્રાચીન ગરબી જ્યારે લુપ્ત થઈ રહી છે ત્યારે તેને પ્રાધાન્ય આપીને નાની દીકરીઓ માટે પ્રાચીન ગરબી તથા મોટાઓ માટે અર્વાચીન ગરબા સાથે બંને વસ્તુ એક જ પ્લેટફોર્મ ઉપર મળી રહે તેવું આયોજન કરવામાં આવ્યું છે। આ સમગ્ર આયોજનમાં બાળાઓ તથા ખેલૈયાઓ માટે કોઈ પણ જાતની ફી લેવામાં આવતી નથી। કાર્યક્રમને સફળ બનાવવા આયોજકો દ્વારા ખાસ જહેમત ઉઠાવવામાં આવી રહી છે। અહેવાલ વિજય મકવાણા। આ આયોજન અમારું યુનિટી ફાઉન્ડેશન રાજકોટ ભરતભાઈ બોગરા પ્રદેશ ઉપાધ્યક્ષ અને પરેશભાઈ ગજેરા બિલ્ડર એસોસિએશનના પ્રમુખ અને અમારી સમગ્ર ટીમ યુનિટી ફાઉન્ડેશન છેલ્લા 2 મહિનાથી અમે પ્રાચીન અને અર્વાચીન ગરબીના આયોજન માટે તનતોડ મહેનત કરી રહ્યા છીએ। પ્રાચીનમાં 150થી વધુ દીકરીઓ અત્યારે રમી રહી છે। 10 વાગ્યા સુધી પ્રાચીન ગરબી અમે ચલાવી રહ્યા છીએ। 10 થી 12 અમે અર્વાચીન ગરબીમાં આજુબાજુની 35થી પણ વધારે સોસાયટીના લોકો ફ્રી ઓફ કોસ્ટ એટલે કે નિઃશુલ્ક ચાર્જ લીધા વગર અમે રમાડી રહ્યા છીએ અને આજુબાજુની સોસાયટીના 3 પેઢી સુધીના લોકો એની દીકરીના મમ્મી પપ્પા અને એના દાદા પણ અહીંયા દરરોજ ઉપસ્થિત રહે છે અને ગરબીનો લાભ અને રમવા માટે પધારતા હોય છે। અમને એનો ખૂબ જ આનંદ અને હર્ષ અનુભવીએ છીએ। મોદી સાહેબે પોતે લખેલો ગરબો આખા વિશ્વ ઉપર આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી રાજ કરતા હોય અને માન સન્માન મળતું હોય એવા સમયમાં જો પોતે એક કવિ તરીકે અને એક ગરબાની રચના કરતા હોય એ ભારત દેશ માટે ખૂબ જ ગર્વની વાત છે અને અમે પહેલાં જ નોરતે મોદી સાહેબે લખેલા ગરબાને અમારા જ ગ્રાઉન્ડમાં ડૉક્ટર ભરતભાઈ બોગરાની અધ્યક્ષતામાં લોન્ચ કર્યો હતો અને સર્વે લોકો ઝૂમી ઉઠ્યા હતા।